जगड़िया चार रस्ता थी अंधार काछला सुधीनो रस्तो बिस्मा ड्रेनेज लाइन लीकेज थवाथी सोसायटीना रहीशो त्राहिमाम पोकाड़ी उठ्या हता। जगड़िया चार रस्ता थी अंधार काछला ने जोड़तो मार्ग अत्यंत बिस्मार हालत में होवाथी राहदारीओ तेमज स्थानिक रहीशो त्राहिमाम पोकारी उठ्या छे। आ रस्तानी हालत एटली खराब थई छे के राहदारीओने चालवा जवामां पण तकलीफ पड़ती होय छे। वाहनोने आ रस्ताथी पसार करवा पण मुश्किल बनी जाय छे। आ रस्ता पर आवता जगड़िया एकता नगरना स्थानिकोना जणाव्या अनुसार छेल्ला 10 वर्षथी आ रस्तानुं समारकाम करवामां आव्युं नथी। तेमज अहींया ग्राम पंचायत द्वारा गटर लाइन करवामां आवी हती, ते पण बनाव्याना 6 महीना बाद लीकेज थई गई हती, जेथी रस्ता पर गटरनुं दूषित पाणी भराई रहे छे। तेमज एकता नगरना रहीशोने रोगचाळो फाटी निकळवानो भय सतावी रह्यो छे। आ बाबतनी फरियाद स्थानिक रहीशो द्वारा गांधीनगर सुधी करवामां आवी छे, छतां पण सत्ताधीशोना पेटनुं पाणी हालतुं नथी। अत्रे उल्लेखनीय बाबत ए छे के आज रस्ता पर आईटीआई तालीम केन्द्र पण आवेलुं छे, जेमां मोटी संख्यामां विद्यार्थीओ तालीम लेवा माटे आवे छे। तेमज स्कूले जता नाना भૂલકાઓ પણ અહીંથી જ પસાર થઈ રહ્યા છે અને રાહદારીઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે। વહેલી તકે આ રસ્તાનું સમારકામ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે। મારું નામ મકસદ મનસુરી, હું એકતાનગર સુલતાનપુરા જગડિયાનો રહેવાસી છું। મારે અમારા ચાર રસ્તાથી તે અંદર કાટલા સુધીના રસ્તા પર મેઇન રસ્તો જે ડામર રોડ છે ત્યાં રહીએ છીએ અને અહીંયા ડેનેજ લાઇનનું કામ પણ થયું હતું અને જ્યારથી થયું એના 6 મહિના પછી એ ડેનેજ લાઇન લીકેજ થઈ ગઈ છે અને રસ્તો લગભગ 10 વર્ષ પહેલાં બનેલો, ત્યાર પછી એક બી વાર એનું ડામરિંગ કામ થયું નથી અને ચાર રસ્તાથી તે ઝઘડી આઈટીઆઈ સુધી આ રસ્તો બિલકુલ ખતરનાક અને ખરાબ પરિસ્થિતિમાં છે। જાણે કે આપણે આદિ માનવના ટાઈમના રસ્તો હોય એ રીતના લાગે છે, નથી ચાલવાવાળા છોકરા આઈટીઆઈના છોકરા આપણે અહીંયાથી જાય છે, દિવાન જંજીજા સ્કૂલમાં ભણતા છોકરા અહીંયાથી જાય છે, 1 થી 5 સુધી ભણતા સાવખાડી અંધારકાટલા એ સાઈડથી આ રસ્તો જાય છે, અહીંના નાના નાના ભૂલકાઓ આ રસ્તેથી ચાલતા જાય છે, બિચારા એમ તેમ ભૂલતા કાઢતા રસ્તો પાર કરે છે। મને નર્ક જેવી સ્થિતિમાં હમણાં અમે જીવી રહેલા છે, મારા ઘરની સામે ડ્રેનેજ લાઇનનું એ તૂટેલું છે, આજે લગભગ 3 વર્ષથી એ તૂટેલું છે, નથી કોઈ રિપેરિંગ કામ થતું કે કશું જ નહીં, બસ બહુ ફરિયાદ ગાંધીનગર સુધી પહોંચાડેલી છે ફરિયાદો, છતાં પણ કોઈ જાતનું કોઈ કામ થતું નથી, કોઈ જોવા પણ આવતું નથી અને એટલી દુર્ગંધ મારે છે કે કોલેરો ફાટી જવાની સ્થિતિમાં છે। આ રસ્તો પીડબ્લ્યુડીમાં પહેલાં પીડબ્લ્યુડી કામ કરતું હતું આનું, પણ ગત 2 વર્ષથી પીડબ્લ્યુડીએ પણ છોડી દીધું છે અને એવી જાણ મળેલી છે કે પીડબ્લ્યુડીના કોઈક સાહેબ એવું કહે છે કે અમારા હસ્તક નથી આ રસ્તો, એટલે નથી પીડબ્લ્યુડી કામ કરતી કે નથી પંચાયત કામ કરતી, બસ કોઈ કંઈ કોઈ કામ કરતું છે નથી।